What is Jainism? Someone asked me somewhere. મેં એટલું કીધું, Jainism teaches us art of giving and not grabbing. Not use someone but be useful to someone. Up till now we have always used someone for our ego or our desires. We have used. But Jainism taught us, our Sadguru taught us how to be useful. Giving can be in any form. Your time, your company, your smile, not only your money. અરે કોઈ બિચારો ડલ ડિપ્રેસ્ડ હોય ને એને થોડી કંપની આપીને એને ઉલ્લસિત કરો ને, યુ હેવ ડન ચેરિટી. ગિવિંગનો સામાન્ય અર્થ થાય કે ઓછું થવું તમારું જે છે તેનાથી ઓછું થવું, બિકોઝ યુ આર ગિવિંગ. બટ ઇટ મેક્સ યુ ગ્રેટર એન્ડ લોંગર. ગ્રેબિંગ મેક્સ કોન્ટ્રાક્ટ્સ યુ. આપણે કૂતરાને ક્યારે બી એવો ઉપદેશ આપવો પડે કે ભાઈ કૂતરો તો થા. માણસોને આપવો પડે છે, હે માનવ તું માનવ તો થા, થોડી માનવતા તો દેખાડ. દિવ્યતા ન દેખાડી શકે તો માનવતા તો દેખાડ. કોકના પર્સમાં નોટ અને કોઈન હોય ને તે એ ભેગા થયા તો એ બે ચર્ચા સ્ટાર્ટ કરી. 1 રૂપિયાનો સિક્કો સમજો અને 2000ની નોટ હતી, તો 1 રૂપિયાએ પ્રથમ વાર 2000 રૂપિયાની નોટ જોઈ તો એકદમ આમ મુક્ત કે વાવ વાવ 2000 કે તું તો કેટલો મોટો છે, તું તો કેટલાને લાભકારી થયો હશે, ક્યાં ક્યાં ફર્યો હશે, મોટા મોટા માણસોને મળ્યો હશે, કંઈક તો કે તારા જીવનમાં. તો એકદમ દયામના મોઢે પેલા લોટે કીધું કે ઠીક છે, અંધકારમાં જીવ્યો છું, શ્વાસ રૂંધાય એવી રીતે મને મારી સાથે વ્યવહાર થયો છે. પહેલાં હું કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટની તિજોરીમાં હતો, પછી એને ત્યાં રેડ પડી, એટલે પછી લાચમાં મને તિજોરીમાંથી કેટલા દિવસ પછી કાઢવામાં આવ્યો. મને કાઢીને પછી એના હું બેંક લોકરમાં ગયો. ત્યાં એક દિવસ એને એક બંગલો બનાવવાનું મન થયું, સ્ટેપ વિલા, સ્કાય વિલા જેવું. એટલે પછી કોન્ટ્રાક્ટરના કે આર્કિટેક્ટના એના કોથળામાં ગયો. એમ લાંબા સમય સુધી ખાલી પડ્યા રહેવાનું અંધકારમાં અને શ્વાસ રૂંધાય એવી રીતે. અને એવી રીતે મેં ક્યાં કઈ જગત જોયું છે, કોઈને મળ્યો છું. એટલે શીખાય કીધું એમ તો કે હું તો બહુ સરસ જિંદગી જીવ્યો છું, એક જ દિવસમાં 10 જગ્યાએ ફરું, કોઈને બિસ્કિટ અપાવીને ખુશી આપું, કોઈ ભિખારીને, કોઈ નાના બાળકને ચોકલેટ અપાવીને ખુશ થાવ, ક્યારેક આરતીના થાળામાં પહોંચું. 2000 કોઈ નાખે છે આરતીના થાળામાં? આરતીની થાળમાં 1 રૂપિયાનો સિક્કો મૂકીએ આપણે. તો કે ક્યારેક આરતીના થાળામાં જાઉં, કોઈ ગંગા નદીમાં જાઉં, તીર્થસ્થાનોમાં જાઉં, ભંડારોમાં જાઉં. એને થયું કે નાના હતા ત્યારે તો હું કેટલાને ઉપયોગી થયો, જેમ જેમ તમે મોટા થાઓ તેમ પણ બીજાને વધુ ઉપયોગી થતા જજો. એવી પ્રતિષ્ઠામાં સ્થિર ના થઈ જતા કે તમે ઉપયોગી ના થઈ શકો. મેં બેંગ્લોરમાં એક વાત કરી હતી કે દીપચંદ ગાર્ડી, આપ સાંભળ્યું હશે, એને આ કાલના ઝઘડું કહેતા હતા. કારણ કે એમનો નિયમ હતો દરરોજ 1 લાખનું દાન કરવું. એક વખત મળવા આવ્યા તો મેં પૂછ્યું, દીપચંદભાઈ આ દાન તો તમારી શક્તિ છે એટલે કરી શકો છો, પણ આ દાનની ભાવના તમે ક્યાંથી લાવ્યા? એમણે બહુ સુંદર વાત કરી. નાનપણથી મા બાપે એવા સંસ્કાર આપ્યા હતા. અમારા ઘરમાં એવો નિયમ હતો કે બ્રેકફાસ્ટ માટે ડાઇનિંગ ટેબલ પર આવો એની પહેલાં કોઈકને ખવડાવ્યું હોય તો જ તમને બ્રેકફાસ્ટ મળશે. અમને ભૂખ લાગે એટલે પહેલાં અમને કોઈ કૂતરો શોધવા જઈએ, ગાય શોધવા જઈએ, છેલ્લે કોઈ ના મળે તો એમ કે અમે કીડીના ડર પર થોડો લોટ નાખી આવે. મમ્મી પૂછે, એની માં પૂછે કે આજે કોઈને ખવડાવ્યું તો જ તને ખાવાનું મળશે. અને એ જે સંસ્કાર હતો આ દાન ભાવના, કે જ્યારે શક્તિ થઈ ત્યારે આવી ભાવના જાગી. So this is what Jainism teaches us. શ્રેષ્ઠ ત્યાગ છે. શક્તિ ના હોય તો દાન ધર્મમાં તત્પર રહેજે. વિશેષ અવસર.